22 એપ્રિલ વિશ્વ ધરતી દિન. અમેરિકાના કેટલાક પર્યાવરણ પ્રેમીઓએ વધતા જતા પ્રદૂષણ સામે ઝુંબેશ ચલાવવા 22 એપ્રિલ 1970 રોજ ધરતી દિવસ અર્થ ડે ઉજવ્યો અને ત્યારથી દર વર્ષે 22 એપ્રિલ વિશ્વ ધરતી દિવસ તરીકે ઉજવાય છે. દિવસે દિવસે વધતા જતા તાપમાનના કારણે એટલાન્ટિક અને હિમાલય જેવા હિમ પ્રદેશોમાં બરફ ધીમે ધીમે ઓગળી રહ્યો છે અને દરિયાની સપાટી ભયજનક રીતે વધી રહી છે. જો પ્રદૂષણ નિયંત્રણ પર ધ્યાન આપવામાં નહીં આવે કે પર્યાવરણની સુરક્ષા વિશે જાગૃત નહીં થઈએ તો તે દિવસ દૂર નથી કે પૃથ્વી સમાધિ લેશે. વૈજ્ઞાનિક વિકાસની સાથોસાથ ઉદ્યોગોમાં પણ ધરખમ વધારો થઈ રહ્યો છે, જેમાંના મોટાભાગના ઉદ્યોગો પ્રદૂષણ ફેલાવનારા ઉદ્યોગો છે. રાજ્યની દ્રષ્ટિએ વિચારતા એકલા ગુજરાતમાં જ 37% ઉદ્યોગો રાસાયણિક ઉદ્યોગો છે. રાજ્યના 65% ઉદ્યોગો પ્રદૂષણ ફેલાવનારા ઉદ્યોગોની યાદીમાં આવે છે. ઉપરાંત કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે વધુ 18 ઉદ્યોગોને પ્રદૂષણ ફેલાવનાર ઉદ્યોગ તરીકે જાહેર કર્યા છે. એમાંના મોટાભાગના ઉદ્યોગો ગુજરાતમાં જ છે. ગોલ્ડન કોરિડોર પટ્ટીમાંથી પસાર થતી સાબરમતી, મહી, તાપી અને દમણગંગાના પાણી આવા ઉદ્યોગોને કારણે પ્રદૂષિત થાય છે. બીજી બાજુ ઉપજાઉ જમીન રણમાં ફેરવાતી જાય છે, ખેતી માટે નકામી બને છે. અત્યાર સુધીમાં લગભગ 24 કરોડ હેક્ટર જમીન રણમાં લપેટમાં આવી ચૂકી હશે, જ્યારે ગુજરાતની 30% જમીન રણની લપેટમાં આવી ચૂકી છે. આ રણ દર વર્ષે 8 કિલોમીટરની ગતિએ આગળ વધે છે. આ વધતા જતા રણને ધીમે ધીમે મોટા મોટા ઔદ્યોગિક શહેરોને પણ તેની લપેટમાં લઈ લેશે. ગુજરાતની રચના વખતે 10-15% જમીનમાં જ રણ ફેલાયેલું હતું, જેની અસર આજે તેના બમણા ભાગમાં ફેલાઈ ચૂકી છે. આંકડાની દ્રષ્ટિએ જોઈએ તો 17 જિલ્લાઓમાં 70 તાલુકામાં માટી ધોવાણની અતિ અસર, 12 જિલ્લાના 59 તાલુકામાં જમીનમાં ખારાશની અતિ અસર, 14 જિલ્લાના 54 તાલુકામાં પાણી ખેંચવાના અતિરેકને કારણે ડાર્ક ઝોનમાં ફેરવાઈ ગયા છે. ખેતી ફળદ્રુપ બને, ઉપજાઉ જમીનમાં રાસાયણિક ખાતરોનો અતિરેકને કારણે બિન ઉપજાઉ તેમજ નબળી બનતી જાય છે. ગુજરાતના 1600 કિમીના દરિયા કિનારાની જમીનમાં 20-20 કિમી અંતર સુધી દરિયાના પાણીની ખારાશ પ્રસરી ગઈ છે. જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરોનો બેફામ ઉપયોગ પણ પર્યાવરણની સંતુલનને ખોરવે છે. પર્યાવરણની સંતુલનની દ્રષ્ટિએ વિચારીએ તો જમીનના 33% ભાગમાં જંગલ હોવું જોઈએ, પરંતુ ભારતમાં માત્ર 23% ભૂમિમાં અને ગુજરાતમાં તો માત્ર 8.63% જમીન છે એ જંગલ પથરાયેલું છે. આધુનિકતાના કારણે આર્થિક અને ભૌતિક રીતે લોકો સમૃદ્ધ બન્યા હશે, પરંતુ તેનો ઉપયોગ કે વપરાશ માત્ર 3-4% લોકો જ કરી રહ્યા છે. જ્યારે તેના પર વિચાર કરીએ તો જળ, જમીન, જંગલ જેવા પ્રાકૃતિક સંસાધનોના અનિયંત્રિત અને આડેધડ થતા રહેલા શોષણના કારણે પર્યાવરણીય સંતુલન તૂટે છે અને તેનો ભોગ બને છે ગરીબો, ગ્રામીણો કે મધ્યમ અને નિમ્ન વર્ગ માત્ર. સમગ્ર વિશ્વને એમાં સમતા હજુ વાર લાગશે. ગુજરાત સાયન્સ સિટી 16 પાસે અમદાવાદ તરફથી માહિતી દર્શક સાહિત્ય મળી શકે છે. તેના પ્રત્યક્ષ માહિતી નિદર્શન, આઈમેક્સ ફિલ્મ વગેરે દ્વારા વિવિધ જાણકારીઓ પણ મળે છે. વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણીના ભાગરૂપે એક નવો વિચાર પણ વ્યાપક બન્યો છે અને તે છે પર્યાવરણ જાળવવા માટે હરિત ઉપભોગવાદ, ગ્રીન કન્ઝ્યુમરિઝમ. આ ધરતી માતાને હરિયાળી કે હરિત એટલે કે ગ્રીન બનાવવા, જે ખાઈએ, વાપરીએ કે ખરીદીએ તે ચીજો પર્યાવરણને બગાડે, રંજાડે કે વિકારે તેવી હોય તો તેનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રકારની ચળવળમાં અમેરિકાના આશરે 50%થી અધિક નાગરિકો જોડાયા છે. તેઓ પર્યાવરણને હાનિ કરતા પદાર્થો અને ચીજવસ્તુઓનો બહિષ્કાર કરે છે. આશરે 78% લોકો એવા છે કે જેઓ એવી વસ્તુઓ ખરીદે છે કે જેના પેકિંગ પર રિસાયકલિંગ, પુનઃવપરાશ થઈ શકે તેમ હોય, પછી ભલે તેની કિંમત વધુ હોય કે તે ચીજ મોંઘી હોય.
હવે તો અમેરિકાના પગલે પગલે બ્રિટન અને બીજા યુરોપીય દેશોમાં કઈ ચીજો પર્યાવરણને હાનિ કરતા કે પ્રદૂષિત કરનારી છે અને કઈ ચીજ પર્યાવરણને પોષક કે રક્ષક છે તે અંગેનું માર્ગદર્શન આપતી ગ્રાહક માટેની ગ્રીન કન્ઝ્યુમર ગાઈડ લાખોની સંખ્યામાં પ્રગટ થઈ અને ખપાવા લાગી છે. પૃથ્વીની સમૃદ્ધિનો આડેધડ ઉપભોગ કરતો માનવ સમાજ હવે જેના પર આપણે પોતાના જીવનનો સંપૂર્ણ આધાર છે તે પૃથ્વી વિશે હવે કશુંક રચનાત્મક, કશુંક સર્જનાત્મક, હકારાત્મક, પોઝિટિવ પણ વિચારતો થયો છે. આપણા ભારત દેશમાં પણ પૃથ્વી દિવસની ઉજવણી અનેક સંસ્થાઓ અને સરકાર દ્વારા થવા લાગી છે. જગવિખ્યાત પર્યાવરણવિદ શ્રી સુંદરલાલ બહુગુણાએ પૃથ્વી દિનની ઉજવણી ભારતમાં કેવી રીતે કરવી જોઈએ તે માટે પણ કેટલાક સૂચનો આવકાર્ય છે એવા સૂચનો એમણે નોંધાવ્યા છે. પૃથ્વી દિનની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ તેમજ લોકમત જાગૃતિના ભાગરૂપે રેલીઓ, સભાઓ, સરઘસો, પર્યાવરણ સંબંધી પ્રદર્શનો, પરિસંવાદો યોજી અને શાળાના વિદ્યાર્થીઓને વધુ ને વધુ આમાં સાંકળવા જોઈએ. પાશ્ચાત્ય પરંપરાનો પરિત્યાગ કરી પૃથ્વીની જીવસૃષ્ટિનું ઓછામાં ઓછા પ્રમાણમાં શોષણ થાય, ઓછામાં ઓછું વિનાશ થાય અને તે સાથે સાથે ફળાહાર અને સાત્વિક ભોજનનો અને માંસાહારનો ભોજનનો ત્યાગ કરવો જોઈએ જેથી પર્યાવરણનું જીવંત અંગ એવી સજીવ સૃષ્ટિનો વિનાશ અટકાવી શકાય. પૃથ્વી દિને સાયકલ રેલી યોજી અને રેલીમાં સૌ કાર્યકરોએ ભવિષ્યમાં સાયકલનો ઉપયોગ વપરાશ વધે એવા શપથ લે અને પેટ્રોલ અને બચત થાય તથા હવા પ્રદૂષણની માત્રામાં ઘટાડો પણ નોંધાશે. આવું જ સૂચન ટેકનોલોજીના આંધળા અનુકરણ બાબતે પણ છે. આપણે વિદેશોનું આંધળું અનુકરણ કરી મોટા ઉદ્યોગોની સ્થાપના કરી પરંતુ આ ઉદ્યોગો દ્વારા હવા, પાણી અને પ્રદૂષણને નિવારવા માટેના કોઈ જ અસરકારક પગલાં ભર્યા નથી. પ્રદૂષણ નિયંત્રણ અંગે કાયદા માત્ર કાગળ ઉપર જ રહ્યા છે. તેનો કડકપણે અમલ થવો જોઈએ અને મોટા ઉદ્યોગોને બદલે ગ્રામીણ, કુટીર, લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જોઈએ. બહુગુણાજીના કેટલાક સૂચનો સાકાર થાય એ બાબતે જોવાનું રહ્યું અને આ પ્રમાણે પૃથ્વી દિવસની ઉજવણી થાય. વિશ્વ પૃથ્વી દિવસ અંગે યોજાતા વિવિધ કાર્યક્રમોમાં આમ જનતા વધુને વધુ સહભાગી બને, ખાસ કરીને વન અને વૃક્ષો સદા હરિયાળા રહે તથા વધુને વધુ લોકમાતાઓ પવિત્ર અને શુદ્ધ જળ આપશે, હવા, પાણી અને ભૂમિથી થતી વિકૃતિઓ અટકશે, આપણા સૌના જીવન પર્યાવરણનો પ્રભાવ પહેલા જેવો જ મહેકી ઉઠશે. આભાર. 22